friends, welcome back once again. I'm your host Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. આજે મિત્રો આપણે આલુ પરોઠાની રેસીપી બનાવીશું. એકદમ હોમ સ્ટાઇલ, જરાય હું આ વખતે એમ નહીં કહું કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ છે, ઢાબા સ્ટાઇલ છે. આપણે એ બીજી વાર ડેફિનેટલી જોઈશું. તો આજની રેસીપી હોમ સ્ટાઇલ છે, સિમ્પલ છે અને ખૂબ લિમિટેડ આપણા ઘરના જ ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી આપણે બની જાય એવી છે અને તમે રોજ બી ખાઈ શકો એવી છે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. સો ફ્રેન્ડ્સ, આપણા હોમ સ્ટાઇલ આલુ પરાઠા બનાવવા માટે આપણે પહેલાં તો લોટ બાંધવો પડશે. તો અહીંયા મેં સાદો ઘઉંનો લોટ જ લીધેલો છે. હું કોઈ મિક્સ નથી કરતો. લાઈક એ સેડ આ હોમ સ્ટાઇલ છે. હોટલ સ્ટાઇલ, ઢાબા સ્ટાઇલ, એમાં અંદર અલગ અલગ પ્રકારના બીજા લોટ બી પડતા હોય છે. એ આપણે ફ્યુચરમાં પછી રેસીપી જોઈશું. તો આ આપણો ઘઉંનો સાદો ઘરનો જ લોટ છે, તેલ છે, તમે ઘી બી લઈ શકો છો, મીઠું છે અને પાણી. બસ હું આટલી જ વસ્તુ આમાં એડ કરવાનો છું. તો ફ્રેન્ડ, સૌપ્રથમ આપણે મીઠું એડ કર્યું સ્વાદ અનુસાર. હવે હું અત્યારે જ આ જ સ્ટેજ ઉપર હું લગભગ 2 સ્પૂન જેટલું હું ઓઇલ એડ કરું છું. તમે ઘી બી એડ કરી શકો છો, નો પ્રોબ્લેમ. અને બસ આપણે લાઇટલી મિક્સ કરી દઈશું. આપણે સાદો લોટ બાંધતા હોય એવો જ બાંધવાનો છે. થોડો સોફ્ટર સાઈડ તમે રાખજો. બહુ હાર્ડ હશે તો આપણું જે અંદર ફિલિંગ્સ જે હોય એ બધું નીકળી જાય અથવા એ પછી બહાર આવી જાય છે. તો આપણે થોડો સોફ્ટ લોટ બાંધવાનો છે. તો પહેલાં મીઠું ને બધું ઓઇલ આપણે આવી રીતના મિક્સ કરી દઈશું. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણું બધું મીઠું અને ઓઇલ આપણે પહેલાં રફલી આવી રીતના મિક્સ કરી દીધેલું છે. હવે હું વચ્ચે આવી રીતના એક વેલ બનાવીશ, જે ખાડો નાનકડો, અને એમાં પાણી આપણે થોડું થોડું એડ કરી અને લોટ બાંધતા જવાનો છે. અગેન આ તમારી લોટ બધા બાંધતા જ હોય છે, તો એમાં એવું કોઈ સ્પેસિફિક એવું નથી. હું આવી રીતે બાંધું છું, તમે તમારી રીતે બાંધી શકો છો. કોઈ સ્પેસિફિક થંબ રૂલ નથી હોતો આની અંદર. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો આપણો હવે કણક કે ડો એ રેડી છે. હવે એકદમ સોફ્ટ છે. બસ હવે લાસ્ટમાં ઉપરથી આવી રીતના થોડું તેલ એડ કરી અને એકદમ થોડું આપણે મલહાર આવી રીતના આપી દઈશું, જેથી ચોટે નહીં. અને આને રેસ્ટ થોડો આપવો એ ખૂબ જરૂરી છે. તો એટલીસ્ટ 15 મિનિટ સુધી તમે હવે આવી રીતના જ ઢાંકી અને રાખી દેજો. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ જોઈશું. સો આપણો ડો જ્યાં સુધી રેસ્ટ લેશે મિત્રો, ત્યાં સુધી હવે અંદરનું ફિલિંગ્સ જોઈ લઈએ. તો આલુ પરાઠામાં ઓબ્વિયસલી આ જો બાફેલા બટેકા છે, ઠંડા છે અને ગ્રેટ કરેલા છે. હાથેથી મસળીને બી તમે નાખી શકો છો, પણ ઘણીવારમાં ગાંઠ રહી જાય છે તો એ પછી ફાટી જાય છે. એટલે ગ્રેટ કરવા ખૂબ જરૂરી છે. તો મેં ગ્રેટ કર્યા છે અને બહુ જ હું માઇલ્ડ આપણો ઘરનો જ બધો મસાલો આમાં હું એડ કરીશ. તો અને પ્લસ મારો જે મસાલો હોય અંદર એ હંમેશા હું લાલ મરચું નથી નાખતો. હું ગ્રીન ચીલીથી થોડી તીખાશ લાવું છું, પણ મારો ઓલવેઝ લાઇટ હું રાખું છું. તો સૌથી પહેલાં હું થોડું એમાં આદું એડ કરીશ, જે ચોપ આવી રીતના ચોપ આદું છે. અગેન તમારી ઈચ્છા અનુસાર તમે એડ કરી શકો છો. ત્યારબાદ હું થોડી ગ્રીન ચીલી પેસ્ટ અથવા એકદમ ફાઇન ચોપ કરેલી હોય એ એડ કરું છું. તો જો આ ગ્રીન ચીલી મારી પાસે ઓલરેડી પહેલાંથી જ છે, તો એ થોડી એડ કરી. અગેન તમારી ઉપર છે તમે કેટલી એડ કરવી છે તમારે. નેક્સ્ટ આ બ્લેક સોલ્ટ, સંચળ. સંચળથી ટેસ્ટ આખો સરસ આવે છે ફ્રેન્ડ્સ. તો તમે ખાસ સંચળ એડ કરજો. સંચળ અને મીઠું બને એવી રીતે એડ કરજો. કાળું બ્લેક પેપર, ફ્રેશ ક્રશ આવી રીતના. એ બી અગેન તીખાશ આપે છે, તો તમે જોજો. જો એકદમ સુગંધ અત્યારથી જ મસ્ત આવવા માંડી. અને આ ધાણા છે, ક્રશ કરેલા ધાણા પાવડર એ છે. એનો બી ટેસ્ટ ખૂબ સરસ આવે છે, તો એ તમે એડ કરજો. એક વસ્તુ ઓપ્શનલ છે, હળદર, એકદમ થોડી જ, લાઇટ જ એકદમ. તમે ના નાખો તો બી ચાલશે. નેક્સ્ટ થોડી ફ્રેન્ડ્સ આની અંદર ખટાશ હોય તો સારું લાગે છે, તો હું તમને સજેસ્ટ કરીશ ચાટ મસાલો અથવા આમચૂર પાવડર એ થોડો નાખજો. થોડોક જ નાખજો, બહુ નાખશો ઓવર તો કડવું થઈ જશે એટલે ટેસ્ટ સારો નહીં આવે. અને લાસ્ટ મીઠું ટેસ્ટ અનુસાર. હું અત્યારે જ આ બનાવું છું એટલે મીઠું અત્યારથી જ નાખી દઉં છું. તમે બહુ એડવાન્સમાં મીઠું ના નાખશો અથવા અધરવાઇઝ એ પાણી રિલીઝ કરશે તો બી મજા નહીં આવે. અને લાસ્ટ બટ સર્ટનલી નોટ ધ લીસ્ટ, કોરિએન્ડર, કોથમીર. એ તમે ભરીને તમતારે તમને ઈચ્છા હોય એટલી તમે એડ કરજો. મને બહુ ભાવે છે એટલે હું થોડી ઝાજી એડ કરીશ.
તમે મિત્રો આમાં જો તમને ડુંગળી ભાવતી હોય અથવા તમે કન્ઝ્યુમ કરતા હોય તો તમે આમાં ચોપ ઓનિયન બી એડ કરી શકો છો, પણ ઓબ્વિયસલી આપણું નો ઓનિયન નો ગાર્લિક છે તો આપણે નથી કરતા. બસ હવે આપણે એક સરખું મિક્સ આપી દઈશું. બહુ એકદમ મસળીને મિક્સ ના કરશો તો એ પાણી છોડી દેશે તરત જ. તો મિત્રો આપ જોઈ શકો છો આપણું બેઝિક અંદરનું ફિલિંગ્સ બટેકાનું હવે રેડી છે. તમે જો ઇફ યુ વિશ તમે ગરમ મસાલો એડ કરી શકો છો, પણ હું હોમ સ્ટાઇલ કરું છું, બહુ લાઇટ જે આપણે રોજ ખાઈ શકતા હોય એવી રીતનું હું કરું છું, તો મેં ગરમ મસાલો નથી એડ કર્યો. તમે ઇફ યુ વિશ યુ કેન એડ ગરમ મસાલા ઇન ધીસ. સો ગાઈઝ યુ કેન સી કે આપણો હવે લોટ સેટ થઈ ગયો છે, સોફ્ટ બી એકદમ થઈ ગયો છે સરસ, અને હવે બનવા માટે આપણે રેડી છે. મેં લગભગ હાફ એન અવર રેસ્ટ આપેલો, આઈડિયલી તમે બી આપો તો ખૂબ સારું છે. હવે આપણે પરોઠા વણીશું અને ફિલિંગ્સ કેવી રીતના કરીશું એ બધું જોઈશું. તો અગેન હું રિટ્રેટ કરું છું, હોમ સ્ટાઇલ છે તો હું થોડા નાના આપણે લોઢી પ્રમાણેના પરોઠા બનાવીશ અને આપણે શેકીશું. તો એ પ્રમાણેના તમે તમારા જે લોઢી પ્રમાણેના તમે આવી રીતના રાઉન્ડર્સ તમે બનાવી લેશો. તો એક લઈ અને આપણે પેલા રાઉન્ડર્સ આવી રીતના કરી લઈશું. તો ફ્રેન્ડ્સ આવી રીતના તમે જોઈ શકો છો, મેં એક્ઝામ્પલ માટે બે અત્યારે આવી રીતના રાઉન્ડર્સ બનાવી નાખ્યા છે અને પછી આમ ફ્લેટ કરી દીધા છે. તો ફ્રેન્ડ્સ હવે આપણે થોડા વણી લઈશું. તમે અત્યારે બી આવી રીતના વાટકી બનાવી અને પછી ફિલિંગ્સ કરીને જે હોટેલ સ્ટાઇલ અથવા ઢાબામાં કરો છો એવી રીતે બી કરી શકો છો, પણ લાઈક આઈ સેડ અગેન હોમ સ્ટાઇલ, તો હું પહેલાં થોડા આવી રીતના થોડું પહેલાં વણી લઈશું આપણે નાનું. તો ફ્રેન્ડ્સ આવી રીતના મેં થોડો વણી લીધેલો છે રાઉન્ડ શેપ. હવે આપણે ફિલિંગ્સ એડ કરીશું એમાં. અગેન ફિલિંગ્સ તમે તમારી ઉપર છે કેટલું ફીલ કરો છો એ. અને હવે આપણે આવી રીતના હાથમાં લઈ અને સીલ કરી લઈશું. બધું આપણું અંદર રહી જવું જોઈએ મેઇન વસ્તુ, અને બહાર કંઈ ના નીકળવું જોઈએ. એવું કંઈ સીલમાં બી તમે એવું કંઈ ખાસ હાર્ડ એન્ડ ફાસ્ટ એવું નથી. બસ પ્રોપર સીલિંગ થઈ જવું જોઈએ તમારે, એ ધ્યાન રાખવાનું છે. હવે ફ્રેન્ડ્સ બસ આવી રીતના આપણે ફિલિંગ કરી દીધેલું છે, સીલ કરી દીધેલું છે. હવે પાછું આપણે થોડું અટામણ આવી રીતના ફિલ કરી અને વણી લઈશું. એક જ વાર તમે અટામણ આવી રીતના લેજો, કોન્સ્ટન્ટ ના લેશો. એકવાર તમે સરખું લઈ લીધું, હવે આપણે વણી લઈશું. એકદમ વણવામાં બી તમે ધ્યાન રાખજો, બહુ એકદમ હાર્ડ વણી લેશો તો એ તમારું એકદમ કડક મજા નહીં આવે જરાય. તો એકદમ સોફ્ટ હાથે પણ બધી રીતના પહેલાં એવી રીતના આપણે વણી લઈશું. સો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ મેં આવી રીતના વણી લીધેલું છે. તમે એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે તમારો લોટ સોફ્ટ હોય. જો હાર્ડ હશે તો બધું ફિલિંગ્સ બહાર આવી જશે. એકચ્યુઅલી ટેસ્ટમાં બહુ કંઈ ખરેખર એવો ફેર નથી પડતો. ઇન કેસ કદાચ તમારું બહાર થોડું નીકળી બી ગયું તો વરી ના કરશો, પણ આ થોડું બધું સારું તમને લાગશે ને ફૂલશે. તો આવી રીતના મેં વણી લીધેલું છે. અગેન હું એક્સેપ્ટ કરું કે મારું વણવાનું હજી એટલું પ્રોફેશનલી સારું નથી, બટ સ્ટીલ એનીવે. તો હવે આપણે શેકીશું. તો ફ્રેન્ડ્સ મારી અહીંયા લોઢી ગરમ થઈ ગઈ છે એકદમ. હવે આપણે એમને પહેલાં કોઈ તમારે ઘી કે બટર કંઈ નાખવાનું નથી. થોડી લોઢી ગરમ રાખજો ખાસ. આવી રીતના એકદમ ડ્રાય જ જો આપણે એડ કર્યું છે અને થોડી વાર એક સાઈડ થવા દઈશું. અત્યારે કોઈ તમારે ઘી કે બટર નથી લગાડવાનું. અને થોડી સેકન્ડ્સ થાય ત્યારબાદ આપણે આવી રીતના સ્ક્રેપ કરી અને બીજી સાઈડ આવી રીતના કરી લઈશું. અને બીજી સાઈડથી આપણે થોડું શેકી લઈશું. અને ગેસની ફ્લેમ થોડી તમે હાઈ ઉપર રાખજો. એકદમ સ્લો હશે તો એકદમ કડક થઈ જશે. સોફ્ટ તમારે પરોઠું જોતું હોય તો મેક શ્યોર કે તમે ફ્લેમ થોડી હાઈ રાખજો. પાછું એકવાર હજી આપણે પાછું પલટાવી લીધેલું છે. હવે જો આપણે ઘી એડ કર્યું આની અંદર. તમે ઓઇલ બી એડ કરી શકો છો, બટર બી કરી શકો છો, પણ થોડા બેસ્ટ રિઝલ્ટ માટે અને ઘરે આપણે કરીએ છીએ હોમ સ્ટાઇલ તો ઘી વધુ સારું રહેશે. અને જો બે સાઈડથી આપણે હવે શેકી લઈશું.
થોડું ફૂલવાની બી ટ્રાય કરે છે. એવું નથી કે ફૂલે તો જ સારું છે, કદાચ ના ફૂલતું હોય તો બી વાંધો નથી. તમારું મે બી પહેલું ન ફૂલે તો બીજું કે ત્રીજું એવી રીતના ડેફિનેટલી ફૂલવા માંડશે. જો એકદમ ફૂલવા માંડ્યું છે, થોડું થોડું જોયું તમે. તો ફ્રેન્ડ્સ, આપણું પરોઠું હવે રેડી છે. હવે આપણે એકદમ ગરમ ગરમ સર્વિંગ કરીશું. તો ફ્રેન્ડ્સ, આલુ પરાઠાની મજા તો બટર વગર તો ખરેખર સાવ કોરું કોરું કહેવાય. તો હું તો ઘી બટર ભરી ભરીને નાખું છું અને જો એકદમ મેલ્ટ થવા માંડ્યું. ખરેખર એટલી મજા આવી જાય ને ફ્રેન્ડ્સ આ ખાવાની. જોતા જ એટલું લાગે છે તો ઓબ્વિયસલી ખાવામાં તો કેવું હશે. તો હું ખાઈને બી હવે દેખાડું તમને. સો ફ્રેન્ડ્સ, હવે આપણે ટેસ્ટ બી કરી લઈએ છો. તમારી સામે એકદમ સોફ્ટ છે, અંદર બી જો એકદમ બધું અલગ અલગ આવી રીતના જો એકદમ બધી રીતે ફિલિંગ્સ બધું સ્પ્રેડ થયું છે. એવું કડક કડક બી જરાય નથી થઈ ગયું. તો બસ જો દહીંમાં આવી રીતે જ હું તો સિમ્પલ સ્ટ્રેટ ફોરવર્ડ આપણે ઘરે જ ખાતા હોય એવી રીતે હું તો ખાઈ લઉં છું અત્યારે જ. તો બેસ્ટ ફ્રેન્ડ્સ, આવી રીતે તમે બી ટ્રાય કરો. અમારી ચેનલ આવી રીતે જ જોતા રહો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર્સ દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.